સમાચારોના અંતે વાત કરીએ તો માંગરોળ તાલુકા મુસ્લિમ સમાજે પણ મરિયમ શાળા મસ્જિદ વિસ્તારથી વિશાળ સંખ્યામાં એકઠા થઈ રેલી સ્વરૂપે સમગ્ર રાજ્યમાં સોનુ ડાંગર વિરુદ્ધ ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો કરી રહ્યા હતા. રાજકોટની કહેવાતી લેડી ડોન સોનુ ડાંગર કે જે અનેક પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલી છે, તેણે તાજેતરમાં જ સોશિયલ મીડિયા ઉપર મુસ્લિમ ધર્મના મહાન પૈગંબર સાહેબ વિશે અભદ્ર અને અશ્લીલ શબ્દો વિડીયો વાયરલ કરતા મુસ્લિમ સમાજની લાગણીને ગંભીર ઠેસ પહોંચી છે. સમગ્ર રાજ્યમાં સોનુ ડાંગર વિરુદ્ધ ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, ત્યારે માંગરોળ તાલુકા મુસ્લિમ સમાજે પણ મરિયમ શાળા મસ્જિદ વિસ્તારથી વિશાળ સંખ્યામાં એકઠા થઈ રેલી સ્વરૂપે માંગરોળ મામલતદારને તેમજ પોલીસમાં આવેદન પત્ર આપ્યું હતું. આ સોનુ ડાંગરે તાજેતરમાં જ પોતાના ફેસબુક એકાઉન્ટના માધ્યમથી ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબ વિશે અશ્લીલ અને અભદ્ર ભાષામાં ટિપ્પણી કરતો વિડીયો વાયરલ કર્યો હતો, જેના કારણે મુસ્લિમ સમાજ રોષે ભરાયો હતો. ત્યારે આ લેડી ડોનના કથિત વર્તન સામે સખત પગલાં લેવા માંગ કરી હતી. ભારત દેશની એકતા અને અખંડિતતાને ખંડિત કરવાના આ નાપાક ઈરાદા કરનારને કડકમાં કડક સજા થાય તેવી માંગ ઉચ્ચારી હતી. સમસ્ત માંગરોળ અને માંગરોળના મુસ્લિમ સમાજના દરેક સમાજના પ્રમુખો, દરેક સમાજના આગેવાનો અને માંગરોળ તાલુકાના મુસ્લિમ સમાજના દરેક મુસ્લિમ સમાજના સરપંચો, પટેલો, મદ્રેસાના સંચાલકો, ઉલમાઓ, ઉલમાએ દીન અને આગેવાનો એ મળીને આજે આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્રનો હેતુ એવો છે કે તાજેતરમાં રાજકોટની રહીશ સોનુ ડાંગર નામની એક, જેને શેતાન આપણે કહી શકીએ, એ શેતાને અમારા મુસ્લિમ મઝહબના પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સામે મીડિયામાં જે કીચડ ઉછાળ્યું છે, જે અપશબ્દ કહ્યા છે, જે હીન શબ્દો કહ્યા છે, એ માફ કરી શકાય એવા નથી. આ આવેદનપત્ર શહેરની મુખ્ય મુસ્લિમ સંસ્થા બૈયતુલ માલના નેજા હેઠળ દેવાયું હતું. સમગ્ર મુસ્લિમ ઘાંચી સમાજ પ્રમુખ યુસુફભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ હુસેન ઝાલા સહિત તમામ મસ્જિદના ધર્મગુરુઓ, અલગ અલગ ગામના અગ્રણીઓ, તમામ સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં મુસ્લિમ સમુદાય જોડાયો હતો. કાશીપ શર્મા, CN24 ન્યૂઝ, માંગરોળ.